દીવમાં ડીએમસીની જૂની ઇમારતનું ડિમોલિશન। આજરોજ દીવમાં ડીએમસી જૂની બિલ્ડિંગનું ડેમોલિશન કરવામાં આવ્યું। ડીએમસી જૂની બિલ્ડિંગ પાસે એક હોટલ હતી, તે જગ્યાએ 500 બેરામાર હેરિટેજ હોટલ બનશે। આજે જે ડીએમસી જૂની બિલ્ડિંગ તોડી પાડવામાં આવી ત્યાં મલ્ટી ફેસિલિટી સેન્ટર બનશે। આ બંનેમાં 7 કરોડ 90 લાખનો ખર્ચ થશે। ભાઈનું કામ કરો।